હેલો એવરીવન. આપણે લાસ્ટ વિડીયોમાં રિપ્લેસમેન્ટ અકાઉન્ટિંગ ચેપ્ટર બીકોમ સેમ 1નું સ્ટાર્ટ કરેલું હતું. ટિલ ધ લાસ્ટ વિડીયો we have seen how to prepare statement showing capital and revenue expenditure, and we have also seen journal entries. We have done one practical question, and moving forward today we are going to do one more practical question. Okay, question number 3. Let's read it. A company is replacing an asset which was originally constructed for rupees 15 lakh. It contains material, labor and other expense in the ratio 2:2:1. 15 લાખ છે એ મશીનની ઓરિજિનલ કોસ્ટ છે, અસેટની ઓરિજિનલ કોસ્ટ છે, અને એમાં 2:1ના પ્રમાણમાં મટીરિયલ, લેબર અને અધર એક્સપેન્સ ઇન્ક્લુડેડ છે. New asset will be constructed for rupees 50 lakh. Old material use costing 35,000 will be used in construction of new asset which are not included in above 50 lakh. તો હવે આપણે જ્યારે કોસ્ટ રિક્વાયર્ડ ટુ પે ઇન કેસ આપણે ફાઇન્ડ કરશું ત્યારે એમાંથી આ 50 લાખ લેસ, 50 લાખમાંથી ઓલ્ડ મટીરિયલ યુઝ છે એ લેસ નહીં કરીએ 35,000, કેમ કે એ ઓલરેડી ઇન્ક્લુડેડ નથી. જો ઇન્ક્લુડેડ હોય તો જ આપણે લેસ કરવાના થાય. Okay, scrap material realized 20,000. There is an increase in 15%, 10% and 5% in material, labor and other expense. આના ઉપરથી આપણે વર્કિંગ નોટ બનાવવાની થશે. પ્રેઝન્ટ કોસ્ટ ઓફ કરંટ અસેટ શોધવી પડશે. તો ચાલો એ ફાઇન્ડ આઉટ કરીએ. 15 લાખને પહેલાં 2:2:1માં ડિવાઈડ કરવાના છે. 15 લાખને 2:2:1માં ડિવાઈડ કરીએ એટલે મળે 6 લાખ, 6 લાખ એન્ડ 3 લાખ. કેવી રીતના કરવાના? 15 લાખ ડિવાઈડ બાય 2 + 2 + 1 એટલે 5 ઇન્ટુ 2 એટલે આપણને મળશે 6 લાખ. અગેન સેમ કરીએ, 2:2:1 એટલે 6 લાખ અને અહીંયા ઇન્ટુ 1 કરીએ એટલે મળી જાય 3 લાખ. ઓકે, સિમ્પલ. તો આ રીતે ડિવાઈડ કરીએ એટલે ઓરિજિનલ કોસ્ટ મળે 6 લાખ, 6 લાખ એન્ડ 3 લાખ. પછી એમાં ઇન્ક્રીઝ છે, મટીરિયલમાં 15% ઇન્ક્રીઝ છે. 6 લાખ ઇન્ટુ 15% એટલે 90,000. એડિશન કરીએ એટલે 6,90,000. લેબરમાં 10% ઇન્ક્રીઝ છે. 6 લાખ ઇન્ટુ 10% એટલે 60,000. ટોટલ કરીએ એટલે 6,60,000. એન્ડ અધર એક્સપેન્સમાં 5% ઇન્ક્રીઝ છે. 3 લાખ ઇન્ટુ 5% એટલે 3,15,000. 15,000 અને એડ કરીએ એટલે 3,15,000. તમે ત્રણેયનો ટોટલ કરશો એટલે મળશે 16,65,000, જેને કહેવાય પ્રેઝન્ટ કોસ્ટ ઓફ કરંટ અસેટ. એ શું ઇન્ડિકેટ કરે છે કે આજે સેમ અસેટ આપણે કન્સ્ટ્રક્ટ કરવી હોય તો જે વર્ષો પહેલાં અસેટ કન્સ્ટ્રક્ટ થઈ ગઈ હતી 15 લાખમાં, એ સેમ અસેટ આજે કન્સ્ટ્રક્ટ કરવી હોય તો એના માટે 16,65,000 રૂપીસ જોશે. આ આવી પ્રેઝન્ટ કોસ્ટ ઓફ કરંટ અસેટ. હવે આપણે સ્ટેટમેન્ટ શોઈંગ કેપિટલ એન્ડ રેવન્યુ એક્સપેન્ડિચર બનાવશું. એમાં કોસ્ટ રિક્વાયર્ડ ટુ પે ઇન કેસ 50 લાખ જે ડાયરેક્ટ છે. આપણે 50 લાખમાંથી ઓલ્ડ મટીરિયલ યુઝ લેસ નથી કરવાનું કારણ કે એમાં ઇન્ક્લુડેડ નથી. એમાંથી પ્રેઝન્ટ કોસ્ટ ઓફ કરંટ અસેટ હમણાં આપણે જે વર્કિંગ નોટ કરીને ફાઇન્ડ કરી એ લેસ કરવાની, અને 16,65,000 છે જે પ્રેઝન્ટ કોસ્ટ એ થશે આપણો રેવન્યુ એક્સપેન્ડિચર. બેલેન્સ જે હશે એ કેપિટલ એક્સપેન્ડિચર 33,35,000. ઓલ્ડ મટીરિયલ યુઝ છે એ કેપિટલાઇઝ કરવાનું હોય એટલે એ કેપિટલ એક્સપેન્સમાં પ્લસ કરવાનું અને રેવન્યુ એક્સપેન્સમાંથી માઇનસ કરવાનું. સ્ક્રેપ સેલ્સ છે એ પણ રેવન્યુ એક્સપેન્સમાંથી માઇનસ કરવાનું. તમે બધું નેટ ઇફેક્ટ આપશો, એડલેસ કરશો એટલે જે ટોટલ કેપિટલ એક્સપેન્ડિચર મળે
એ ન્યૂ અસેટ અકાઉન્ટે ડેબિટ થશે અને રિપ્લેસમેન્ટ કોસ્ટ મળશે એ રિપ્લેસમેન્ટ અકાઉન્ટે ડેબિટ થશે. તો આપણે જનરલ એન્ટ્રીઝ પણ જોવાની છે. ફર્સ્ટ, ન્યૂ અસેટ અકાઉન્ટ ડેબિટ, રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ડેબિટ ટુ બેંક અકાઉન્ટ. તો ટોટલ કેશ રિક્વાયર્ડ ટુ પે ઇન કેશ જે છે એ બેંક અકાઉન્ટે ક્રેડિટ થશે. ન્યૂ અસેટ અકાઉન્ટે કેટલા ડેબિટ કરવાના છે એ જોવાનું આપણે અહીંયા. એમાંથી રેવન્યુ કેટલું છે અને કેપિટલ કેટલું છે 50 લાખમાંથી. તો 16,65,000 રેવન્યુ છે એટલે એ રિપ્લેસમેન્ટ અકાઉન્ટે ડેબિટ થશે અને 33,35,000 કેપિટલ છે એટલે એ ન્યૂ અસેટ અકાઉન્ટે ડેબિટ થશે. ન્યૂ અસેટ અકાઉન્ટ ડેબિટ 33,35, રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ડેબિટ 16,65,000 ટુ બેંક અકાઉન્ટ 50 લાખ. સેકન્ડ છે આપણે ઓલ્ડ મટીરિયલ યુઝ કર્યું. તો ઓલ્ડ મટીરિયલ યુઝ છે એ કેપિટલાઇઝ થશે અને રિપ્લેસમેન્ટ ક્રેડિટ થશે કારણ કે એમાંથી આપણે લેસ કરી છે. ન્યૂ અસેટ અકાઉન્ટ ડેબિટ 35,000 ટુ રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ક્રેડિટ 35,000. ડન. બિંગ ઓલ્ડ મટીરિયલ યુઝ. નરેશન લખવી કમ્પલસરી છે બધી જનરલ એન્ટ્રીમાં. પછી સ્ક્રેપ મટીરિયલ 20,000નું આપણે સેલ કરતા હતા એટલે બેંક અકાઉન્ટ ડેબિટ આપણે સેલ કરી આપણને કેશ ઓર બેંક મળે ટુ રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ક્રેડિટ. અને જે બેલેન્સ વધે રિપ્લેસમેન્ટ અકાઉન્ટની જે તમને અહીંયા નેટ કરશો ત્યારે આવી હશે 16,10,000 એ રેવન્યુમાં ટ્રાન્સફર કરવાની. રેવન્યુ અકાઉન્ટ ડેબિટ ટુ રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ક્રેડિટ. રિપ્લેસમેન્ટ અકાઉન્ટની ડેબિટ બેલેન્સ હોય આપણે એ બેલેન્સને રેવન્યુમાં ટ્રાન્સફર કરવી છે, રેવન્યુ અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવી છે એટલે એ ક્રેડિટ થઈ જશે અને રેવન્યુ અકાઉન્ટ ડેબિટ થઈ જશે. ડન છે. આ તો ક્વેશ્ચન 3. લાસ્ટ ક્વેશ્ચનથી આમાં શું ડિફરન્ટ હતું તો કે લાસ્ટ ક્વેશ્ચનમાં ઓલ્ડ મટીરિયલ યુઝ છે એ ઇન્ક્લુડેડ હતું, આમાં ઓલ્ડ મટીરિયલ યુઝ છે એ ઇન્ક્લુડેડ નહોતું. રાઈટ. So in next video we'll do more sums and do more practice. Okay, thank you, bye bye.